માં મેળી અમને માં તારો આશરો છે માં. એ માં હવે તો આ ઘટપણ આવી ગયું માં. આ મારી તહેવાર આવ્યા, મારી તારી ચૂંદડી અને તારું હાર મગાવવાનો છે માં. એ માં હું જમનાને બોલાવું. આ જમના ગઈ છે ક્યાં? એ જમના, એ જમના, આ જમના. હા બોલો ને બાપુ, શું કામ છે? એ દીકરી તને કઈ ખબર છે? શું બાપુ? હું માં મેળીનો ભગત છું. હા બાપુ, ઈ વાત તો તમારી સાચી, પણ બાપુ હું મેલડીમાંની ભગત નથી. હાલો ઈ બધું તો ઠીક, હું ઘરમાં સાફ સફાઈ કરતી હતી. હમણાં તહેવાર આવે છે ને તો, પણ બાપુ તમારે ચુંદડી ને હાર ને લેવા જાવું છે ને? અહીં હારું મેં એટલે તને બોલાવી. આ ચૂંદડી અને હાર લઈ આવું. ભલે બાપુ, તો તમે ચુંદડી ને હાર ને બધી વસ્તુ લઈ આવજો માં મેલડીને ચડાવવાનું. અરે દીકરી, આપણે મેલડી સિવાય આપણું કોણ છે? હા બાપુ, આપણે માં મેલડી સિવાય કોણ હે? આપણે તો જે હે ઈ માં મેલડી જ છે. અને બાપુ હાલો હવે તમે બધું લઈ આવો અને કઈ ભૂલી ન જાતા. અરે દીકરી, હું ન ભૂલું દીકરી, હું ન ભૂલું. હા કાંઈ વાંધો નહીં બાપુ, તો તમે લઈ આવો. દીકરી તું ઘરે રહેજે, હું ચૂંદડી અને હાર લઈ આવું. પણ દીકરી મને વિચાર આવ્યો. શેનો બાપુ? શું વિચાર આવ્યો તમને વરી? અરે દીકરી, હું માં મેળીનો ભગત છું. આ મારા મગજમાંથી કેમ નીકળી ગયું? મારે ચૂંદડી ને હાર લાવું છું, પણ મને કાંઈ મગજમાં જ ન રહ્યું. હા બાપુ, એવું તો ક્યારેક થઈ જાય, પણ બાપુ હું ને જે વસ્તુ લેવાની હતી ઈ તમને યાદ તો કરાવી દીધું. દીકરી તને ખબર ન હોય, આ માં મેળી મારી પરીક્ષા લે છે. માં મેળી એમ છે કે અમારો ભો મને યાદ કરે છે કે નહીં? ઈ વાત તમારી સાચી હો બાપુ. હવે દીકરી મારી મેળી મને ન છેતરે. હું માં મેળીને ગમે યાદ કરું, અહીંયા આવી અને મારી માં મેળી ઊભી દઈએ. હા બાપુ, ઈ તો આપણી માથે માં મેલડીનો હાથ હે, અને જો આપણે હાચા મનથી માં મેલડીને યાદ કરી એટલે માં મેલડી હાજરા હજુર જ છે. હાલો દીકરી, હવે હું જાઉં, માતાજીની બધી વસ્તુ હું લઈ આવું. હા બાપુ, જાઓ લઈ આવો અને જલ્દી પાછા આવજો. ભલે દીકરી, જય માં મેલડી. જય માં મેલડી બાપુ. એ માં મેળી કોઈ નતું, તેજી માં મેળી તું હતી માં. એ માં તું અમારો આધાર છો માં મેળી. એ માં તું અમારી રક્ષા કરજે માં મેળી. એ માં જોજે માં મેળી. એ ડોહા, આમ મારી વાડી બાજુ ક્યાં આયલો તું? અરે મારે જવું છે ગામમાં. તારી વાડી થી ઝુકડું થાય ગામ, એટલે તારી વાડી થી આવ્યું. અરે હવે મારાથી ઘટપડ આવ્યું. હવે મારાથી કઈ હલાતું નથી. એ ડોહા, તારે જવું અહીંયા જાજે, પણ મારી વાડીમાં પગ નો મૂકતો. તું કઈ મારા લીધે નથી કઈ હાલી શકતો, અને મારી વાડીમાં જો પગ મૂક્યો હોય ને તો જરાય હરાવટ નહીં રહેવા દઉં. અરે દીકરા, થોડીક દયા તો રાખ. હવે મારે ઘટપડ આવ્યું. આ તારી વાડી થી ટુકડો થાય દીકરા. આ મારે ફરી ફરીને મારે ક્યાં જવું? એ ડોહા, મને તારા ઉપર તો હાવે દયા નથી આવતી, અને તારે જ્યાંથી હાલવું હોય ત્યાંથી હાલજે, બાકી મારી વાડીની બાજુમાંથી હાલતો નહીં ને પગ મૂકતો નહીં. એ દીકરા, મારી માં મેલી ના, હું જાપ કરતો કરતો હાયલો જાય. દીકરા, હું તારી વાડીમાંથી કાંઈ નહીં હડું દીકરા, હું કાંઈ નહીં હડું. તારે તારી મેરડીની જાપ કે ભક્તિ જે કરવું હોય કરજે, બરોબર, પણ બીજાની વાડીએથી વઈ જા. મારી વાડીના શેઢે પણ હાલતો નહીં. અરે દીકરા, તારે મને ટુકારો ન દેવાય. હું તારી બાપની ઉંમરનો છું. જરાક મારું માન તો રાખ. એ તું કઈ મારો બાપ નથી તો તને માન દઉં, સમજાણું? હાલ વઈ જા, મારી હારે ખોટી અતારમાં લપ ન કર અને હાલતો થઈ જાય અહીંથી. અરે મારાથી ભૂલ થઈ ગઈ.
બસ અરે ડોહા, ભૂલ થઈ ગઈ ને પાછો મોટી અવાજમાં મારી સામે વાત કરે. તારી આટલી હિંમત? એ મારા બા ઓ મારી એ લાગે છે ઓ આ એ મારી મરી ગયો આ ઓય બાપા રે એ મરી ગયો આ બાજુથી નીકળતો નહીં અને મારી વાડીમાં તો પગ મૂકતો નહીં, નકો મારા જેવો કોઈ ભૂંડો નહીં થાય. અને મેરડી મેરડી કરતા નીકળી જ પેડાય. હાલો નીકળ. એ માં મેરી આ તું મારી કેવી પરીક્ષા લેશો માં? ઓળો મને મારીને વયો ગયો માં મેરી, મને મારીને વયો ગયો. એ માં આવા ઘટપણમાં માં મને લાકડીના માર પડ્યા માં. આ માં તું ક્યાં ગઈ માં મેરી? તું ક્યાં ગઈ માં? આ તારા ભુવા અને મારી આ મારી અને વયો ગયો માં. આથી માં હું તારા અન્ન પાણી અને તારું નામ લઈ લઉં માં. એને તાજની અંદર માં મારી તું એને મારી એને ભોગ મળી એનો ભોગ મળી તું એનો હિસાબ મારો ઘર મારી માં, મારો હિસાબ ઘર માં મેરી. એ માં મેરી આ તું બેરી થઈ ગઈ કે આંધી થઈ ગઈ માં? તું મારો હિસાબ કર માં મેરી, તું મારો હિસાબ કર માં મેરી. આથી હું તારું નામ લઈ લઉં માં મેરી, તારું નામ લઈ લઉં માં. અરે તે મારા દીકરાને માર્યો, તારે એની સજા હું આપી ના દઈશ. અરે મારા દીકરા તું જરા ના મુજાય, તને મારનો ન્યાય તો હું તને લઈ આવી જ દઈશ. એ બા જરાક આમ આખી વે મારાથી. શું થયું તને? કાઈ નહીં, આજે લો ભગતડો સામે મેળ્યો તો વાડી કોરથી શેઠે હાલતો તો આરી પટનો માર્યો આજ તો એને. પણ દીકરા ઈ 80 વર્ષનો ડોહો હે, એને મરાય થોડો કાઈ? અરે 80 હોય કે 100 હોય, મારી વાડીમાં પગ મૂક્યો હાયલો સમજી લઈ. અરે તું તો કોઈના જેવો થયો છે, કોઈનું માનતો જ નથી. એ બા તમારે ખોટી લપ ન કરો, પાણી પાવ હાલો. એ પણ તું આવું શું કામ કરસ બધે? બા તમે મને શીખડાવો માં, ખોટી મારી લપ કરો માં. આખા ગામનાને ખબર જ છે હું કેવો હો ને મારો મગજ કેવો હે એમ. એ આટલો પાવર નો કરાય, કોક દિન તારો પાવર બેહી જવાનો છે. એ ભલે હાલો હુવા દ્યો, આગા જાવ. આમ ખોટી લપ જ કરતા હોય આમ. હે માં મેરડી, મારા દીકરાને કઈક સદબુદ્ધિ આપો અને એની ભૂલ માફ કરજો. આ બાપુ હજી કેમ આવ્યા નહીં? ક્યાં ગયા હશે? લે આ બાપુ રોતા રોતા કેમ આવે હે? શું થયું હશે બાપુ? શું થયું બાપુ? તમને શું થયું? તમે કેમ રો? અરે દીકરી ના થવાનું થયું દીકરી. પણ બાપુ શું થયું? હરખી વાત તો કરો. અરે
માં મેળી આપણાથી તૂટી ગઈ છે દીકરી. બાપુ તમે આવું ન બોલો. શું થયું હે હરખી વાત કરો. અને આ ચાંભાના નિશાન કેમ? શું થયું હે? અરે દીકરી સાંભળ. છાના રહી જાઓ બાપુ, તમે છાના રહી જાઓ રોવામાં. અરે બાપુ, માં મેલડી આવશે. માં મેલડી હાજરા હજુર હે. આપણે માં મેલડીને યાદ કર્યા અને માં મેલડી નો આવ્યા એવું બન્યું હે. તમે ધીરજ રાખો બાપુ, તમે ધીરજ રાખો. અને દીકરી એ ગઢાને મારીને વયો ગયો અને મારી મેળી જોતી રહી. અરે બાપુ, બધું સારું થઈ જાહે. તમે રોવામાં. એને શરમ નહીં આવી હોય આવા ગઈઢાને માયરા? હે માં મેલડી, આ તારો ક્યાંનો ન્યાય હે માં? આ તારો ક્યાંનો ન્યાય હે? દીકરી હું મેળી પાસે ઈ જ માંગુ છું. ઈ આવીને મારે પગે પડવો જોઈએ તો જ મેળીને હું માનું, તો જ હું મેળીને પૂછું, નકર હું મેળીને ન પૂછું. અરે બાપુ, એવું ન કરો. પૂછવી પડે માં મેલડીને. આપણો કોરટાઈ મેલડી અને કાયદોય મેલડી હે. બાપુ ન્યાય મળી જાહે. તમે ધીરજ રાખો. હાલો મેં રોટલા કરી લીધા હે. હાલો આપણે જમી લઈ હવે. અરે જમણા, ખાવાની વાત હું તો એક બાજુ રહી. જ્યાં સુધી મારે પગે ન પડે ત્યાં સુધી તો હું પાણી ન પીવું. અરે બાપુ, આવી રી નો રખાય. માં મેલડી ઉપર તમે વિશ્વાસ રાખો. ઈ હાજરા હજુ હે. હાલો હવે તમે ખાઈ લ્યો. માં મેલડી બધા હારાવાના કરી દે હે. હું નહીં ખાઉં. ખાઉં તો મારા જોડામાં દૂર પડે. અરે બાપુ, એવું ન હોય. માં મેલડીના દરબારમાં ન્યાય જ હોય. અન્યાય કોઈ દી ન હોય બાપુ. હવે તમે ખાઈ લ્યો અને માં મેલડી ઉપર ભરોસો રાખો બાપુ. જો મેરીને ન્યાય કરવો તો યાર લાંબો કરવો તો. બાપુ, ઈ લાંબો લહ થઈને તમારા પગે જરૂર આવશે. અને તમે હું અંજળનો ત્યાગ કરશો તો શું તમને થોડો ન્યાય મળી જશે? અરે મારે ખાવું નથી. જા જમના તું. બાપુ, તમે સમજતા કેમ નથી? દીકરી મારી હારે તું લપડો કર. જા તું ખાઈ લે. અરે આ બાપુ નહીં માને. હું શું કરું? હે માં મેલડી, તમે જ મારા બાપુને સમજાવો અને મારા બાપુને ન્યાય આપો માં મેલડી. અને ઓલાને પરચો આપી દો માં મેલડી, પરચો આપી દો. જય માં મેલડી. હે માં મેરી, મારે વારે આવ માં, મારે વારે આવ. જો માં મારે વારે ન આવી તો મળી હું નદીમાં પડી અને આત્મહત્યા કરી નાખી માં. અને મારી માં તને કોઈ માં વાદી રહે, કોઈ મારી તને સીતામાં ઉતારી દીધી. અરે મારા દીકરા, હું મેલડી તારા માનનો ન્યાય જરૂર કરીશ દીકરા. હલો, વાડી બાજુ જઈ આવું. જોવું કોઈ આવતું તો નથી ની બાજુ. તે મારા દીકરાને માર્યો. હું મેલડી તને સજા દેવા આવી હું. લે આ તારા પાપની સજા ભોગવ. એ બા, બારી આવજો. આ શું થાય છે? શું થયું દીકરા? શું થયું તને દીકરા? શું થયું? એ બા, મારા પગ ઉપડતા નથી અને મુઠ્ઠીઓ હાથની ખુલતી નથી બા. આ શું થયું? હું પડી ગયો બા. દીકરા, મને લાગે કે માં મેલડીનો કો પુત્રો છે. હાલ આપણે ઓલા ભગત બાપુ આગળ જાય. મને માફી માંગી લે એના આગળ. હા બા, હાલો હાલો જાય બા, હાલો જાય. હે માં મેરી, આ ત્રણ દિવસ થઈ ગયા તોય જે મારો ન્યાય ન કર્યો માં મેરી, તે મારો તોય ન્યાય ન કર્યો. અરે બાપુ, આજે તંદી થઈ ગયા. તમે અંજળ નથી લેતા અને એમ રોવો જ છો. કાંઈક ખાઈ લ્યો ને બાપુ અને છાના રહી જાઓ. માં મેલડી ઉપર તમે ભરોસો રાખો. બધા હારાવાના થઈ જાહે. દીકરી મને માં મેરી ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે, પૂરેપૂરો વિશ્વાસ છે. પણ બાપુ, તમે એમ રોવો જ છો. આજે હાડા તંદી થઈ ગયા.
તોય તમે આમ રો જ કરો હો. આમ રોવાથી થોડો ન્યાય મળશે. માં મેલડી ન્યાય કરવાના જ છે બાપુ. બાપા મને માફ કરી દો. બાપા મને માફ કરી દો. જો દીકરી, મારી મેડીએ મારો ન્યાય કર્યો. મને ખબર જ નથી કે મારી મેડી મારો ન્યાય જરૂર કરશે. હા બાપુ, મને ખબર જ હતી કે માં મેલડી તમારા મારનો ન્યાય જરૂર કરશે. માં મેલડી તો હાજરા હજુર હે બાપુ. એ ભગત બાપા, મારા દીકરાને માફ કરી દ્યો. મારા દીકરાને ઘણો સમજાયો પણ માયનો જ નહીં. તમારી મેરડીને કયો મારા દીકરાને માફ કરી દે ભગત બાપા. અરે માફી હું માગો? માફી માગો મારી માં મેરડીની. એને તમે બુઆને માર માર્યો છે એટલે માં મેરડી પાસે માફી માગો. હે માં મેલડી, મારા દીકરાને માફ કરી દ્યો. માં, મારા દીકરાને માફ કરી દ્યો. માં મેરડી, એની ભૂલ એને સમજાઈ ગઈ છે. માં મેરડી, એને માફ કરી દો. માં, એને માફ કરી દો. માં અને દીકરા, તારા કહેવાથી હું માફ કરું. બાકી હવે આવી ભૂલ કરીને તો હવે હું મેલડી છોડી જ નહીં. મારી મેલડી આવે મલપતિ અને જેની ડોકમાં લગાવવાનો હાથ. એ બા, એ જોવો, એ મને હારું થઈ ગયું. એ મને હારું થઈ ગયું બા. જય હો માં મેલડી, તમારી જય હો માં, તમારી જય હો. હે માં મેરડી, મારી મેરડી સાક્ષાત જય હો માં મેરડી, તમારી જય હો માં. જય હો માં મેલડી, તમારો જય હો માં. મારા દીકરાના કીધા પછી મેં તને માફ કર્યો ને જો હવે આવી ભૂલ કરીને તો મોત છોડશે. બાકી આ મેલડી નહીં છોડે. હે માં મેલડી, હવે આવી ભૂલ હું કોઈ દી નહીં કરું માં, કોઈ દી નહીં કરું. હા માં, હવે આવી ભૂલ માં દીકરો કોઈ દી નહીં કરે. માં, કોઈ દી નહીં કરે. હે માં મેલડી, તમે અમારા જેવા ગરીબની વારે આવ્યા. તમારી જય હો માં મેલડી, તમારી જય હો માં. જે મારા છોરુને યાદ કરશે એના હું જરૂર વારે આવીશ. હું લોઢાના દાતારી મેલડી. બોલો મેલડી માની જય, મેલડી માની જય. બોલો મેલડી માની જય, મેલડી માની જય.